સ્વાગત છે તમારું મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું પાલક પનીરનું શાક ને મારી વાનગી તમને પસંદ આવે તો લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પનીરની સબ્જી બનાવવાની છે, એના માટે પહેલાં આપણે પાલકને બાફી લઈશું। આપણી પાલક 5 મિનિટમાં બફાઈ ગઈ છે। હવે પાલકને આપણે મીડિયમ ઠંડા પાણીમાં નાખી દઈશું। પાલક આપણી ઠંડી પડી ગઈ છે, હવે એને મિક્સરમાં ગ્રાઇન્ડર કરી લઈશું। પાલક આપણે ગ્રાઇન્ડર કરી લીધી છે। પાલકના શાક માટે આપણે પનીર લઈશું, ટામેટાં લઈશું ઝીણા સમારેલા, ડુંગળી સમારેલી લઈશું ઝીણી, આદુ લસણ મરચાં લઈશું, ગરમ મસાલો, આખા ધાણા છે અને કચરી લઈશું, થોડા કસ્તુરી મેથી છે એ લઈશું અને ઘરના રેગ્યુલર મસાલા લઈશું। હવે આપણી તવી ગરમ થઈ ગઈ છે, તેલ લઈશું, 1 ચમચી જેટલું ઘી લઈશું, જીરું નાખીશું, ચપટી હિંગ, ડુંગળી નાખીશું, ધીરે આપણે થવા દઈશું। આપણે ડુંગળી ગુલાબી કલરની થવા માંડી છે। હવે આપણે ટામેટું નાખી દઈશું। આપણા ટામેટાં ગળી જાય એટલે આપણે બાકીના મસાલા નાખી દઈશું। ટામેટા આપણા ગળી ગયા છે, હવે આપણે કસ્તુરી મેથી નાખી દઈશું। આદુ લસણ મરચાં છે, એમાં મેં મીઠું થોડું નાખી દીધું છે, એ નાખી દઈશું। હવે આપણે મસાલો નાખી દઈશું। 1/2 ચમચી જેટલું હળદર નાખીશું, 1/2 ચમચી મરચું નાખીશું અને 1/2 ચમચી ધાણા જીરું નાખીશું। આખા ધાણા છે એને હવે ક્રશ કરી લીધા છે, એ નાખી દઈશું। 1/2 ચમચી ગરમ મસાલો એ પણ નાખી દઈશું। થોડું પાણી નાખી દઈશું, બધા મસાલા એક રસ થઈ જાય એના માટે। આ પાલકની પ્યુરી નાખી દઈશું। પાલક આપણે બાફી લીધેલી છે એટલે આની ઉપર તેલ આવી જાય એટલી વાર આપણે એને થવા દઈશું। આપણે તેલ ઉપર આવી ગયું છે શાકમાં, હવે આપણે પનીર નાખી દઈશું। હવે આપણે પનીર નાખી દઈશું। તૈયાર છે આપણું પાલક પનીર। હવે આપણે એને સર્વ કરી લઈશું।